હેલો એવરીવન, આજે આપણે બનાવીશું શિયાળુ શાક, જે તમે શરદી ખાંસી થઈ હોય તો તેમાં પણ ખાઈ શકો છો. તો ચાલો શરૂ કરીએ બનાવવાનું. શિયાળુ શાક બનાવવા માટે મેં અહીંયા 3 થી 4 ચમચી તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી મેથી ઉમેરી દેવાની છે. મેથીનો કલર ચેન્જ થઈ જાય પછી આપણે અડધી ચમચી રાઈ ઉમેરી દઈશું અને રાઈ બરાબર તતડી જાય એટલે લાંબી સ્લાઇસમાં કટ કરેલી 2 ડુંગળી ઉમેરી દેવાની છે. ડુંગળીને એકાદ મિનિટ માટે ફ્રાય કરી લેવાની છે. પછી આપણે 7 થી 8 ઝીણી સમારેલી લસણની કળી ઉમેરી દેવાની છે. લસણ થોડું ફ્રાય થઈ જાય એટલે ઝીણું સમારેલું લીલું મરચું ઉમેરીશું. મેં અહીંયા આદુ અને હળદરના એકદમ નાના નાના પીસ કરી લીધા છે, તો હવે તે ઉમેરી દઈશું. હવે આદુ અને હળદરના પીસને આપણે ફ્રાય કરી લેવાના છે. તેને વધુ પડતા ફ્રાય નથી કરવાના. હવે એકદમ ઝીણું સમારેલું લીલું લસણ ઉમેરી દઈશું. આદુ, હળદર અને લીલા લસણનું પ્રમાણ તમે તમારી જરૂરિયાત પ્રમાણે લઈ શકો છો. મેં અહીંયા લગભગ 3 થી 4 ચમચી જેટલું માપ રાખ્યું છે. તો આદુ, હળદર અને લીલું લસણ જ્યારે બરાબર શેકાઈ જાય પછી અંદર 6 થી 7 મીઠા લીમડાના પાન ઉમેરી દેવાના છે. મેં અહીંયા 250 ગ્રામ ઝીણી સમારેલી લીલી ડુંગળી લીધી છે. તમારે વધારે લેવી હોય તો પણ તમે લઈ શકો છો. હવે બધું જ બરાબર મિક્સ કરી લેવાનું છે. તો 250 થી 300 ગ્રામ જેટલી લીલી ડુંગળી તમે લઈ શકો છો. હવે અંદર સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી હળદર, અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર અને અડધી ચમચી તીખું લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. આ શાકમાં આપણે હળદર અને આદુનો ઉપયોગ કર્યો છે, તો આપણે મરચું થોડું ઓછું ઉમેરીશું. હવે ચપટી હિંગ ઉમેરીને બધું જ બરાબર મિક્સ કરી લઈશું. હવે આ શાકને આપણે ઢાંકણ બંધ કરીને નથી ચડવવાનું. તેને લગભગ 5 થી 7 મિનિટ માટે આ રીતે ખુલ્લું જ ચડવા દેવાનું છે અને વચ્ચે વચ્ચે તેને હલાવતા રહેવાનું છે. તો લગભગ 5 થી 7 મિનિટ પછી તમે જોઈ શકો છો કે બધી જ વસ્તુ બરાબર ચડી ગઈ છે. હવે ઉપરથી થોડી કોથમીર ઉમેરી દઈશું. તો શરદી ખાંસીમાં પણ આપણને ભાવે તેવું શિયાળુ શાક બનીને તૈયાર છે. તમે ડાયરેક્ટ લીલી હળદર કે આદુનો ઉપયોગ ના કરી શકતા હો તો આ રીતે શિયાળુ શાક બનાવીને એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો તમને શરદી ખાંસી હોય તો તમને આ શાકનો ટેસ્ટ ખૂબ જ પસંદ આવશે. તો મારી આ રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ કરીને જણાવવાનું ભૂલતા નહીં. અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે કરી લેજો અને જોડે ઓલ બટનને પ્રેસ કરવાનું ના ભૂલતા, જેથી નવી વાનગીનું નોટિફિકેશન તમને મળતું રહે. ફરીથી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.